હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં। આજે આપણે જોઈશું ધોરણ 9નું ગુજરાતી, જેનો પાઠ છે 12મો પાઠ, જેનું નામ છે સખી માંકડી। આ પાઠનું સ્વાધ્યાયનું સોલ્યુશન કરવાના છીએ। આથી જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઈક કરી દો। જો હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો। આજે આપણે ધોરણ 9 ગુજરાતી સખી માંકડી 12મો પાઠ છે, તેનું સવર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન કરવાનું છે। લેખકનું નામ કાકા સાહેબ કાલેલકર હતું। હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન કરવાના છે। તો સ્વાધ્યાયના પ્રશ્નો જોઈએ। આ બધા સ્વાધ્યાયના પ્રશ્નો છે। આ સ્વાધ્યાયના પ્રશ્નો છે। તો ચાલો હવે આપણે સ્વાધ્યાય પર જઈએ।